नमस्ते विद्यार्थी मित्रों, रसायन विज्ञान आज वीडियो में पुरुष रसायन विज्ञान में आगे बढ़ीश आज उद्दीपन विषय माहिती समझीश। उद्दीपक विषय तमे अगौना धोरणों में समझाशो। कोई एवो रासायणिक पदार्थ कि जेनी हाजरी में रासायणिक प्रक्रिया नो वेग वधे छे, एवो रासायणिक पदार्थ कि जेनी हाजरी में रासायणिक प्रक्रिया नो वेग वधे छे एने उद्दीपक कहीशुं। एक उदाहरण वडे समझिए, KClO3 नुं विघटन करीशुं, KClO2 बनशे। प्रयोगशाळामां ऑक्सिजन उत्पादन माटे आ प्रक्रिया वपराय। आ प्रक्रिया उद्दीपक वगर करवामां आवे तो 653 थी 873 केल्विन तापमाने थशे। जो MnO2 उद्दीपक वापरवामां आवे तो आज प्रक्रिया 473 थी 633 केल्विन तापमाने थशे। एटले के KClO3 ना विघटन नी आ प्रक्रिया ए कोई वधारानो पदार्थ उमेरता नथी तो 653 थी 873 केल्विन तापमाने थाय। अने ए ज प्रक्रिया में थोड़ा प्रमाण में MnO2 नो पाउडर उमेरी दईए तो प्रक्रिया नीचा तापमाने एटले के 473 थी 633 केल्विन तापमाने थाय। एनी साथे प्रक्रिया नो वेग वधे छे, एनो अर्थ एम करी शकाय के प्रक्रिया झड़पी बने छे, ओछा समय में पूरी थाय। प्रक्रिया ओछा समय में पूरी थशे तो उद्दीपक ए रासायणिक प्रक्रिया ने अंदर पाछो मळे छे, साथे साथे प्रक्रिया नो वेग वधारे छे। उद्दीपन अने उद्दीपक समझ्या पछी हवे ना टॉपिक में आपणे उद्दीपन ना प्रकार जोईशुं। एक्जामिनेशन माटे खूब अगत्यनो एवो टॉपिक उद्दीपनना प्रकार। बे प्रकार जोईशुं एना, एक छे समान उद्दीपन अने सामे छे विसमान उद्दीपन। बनेने पहेला व्याख्या करीए तो समान उद्दीपन एटले एवी उद्दीपन प्रक्रिया जेमां प्रक्रियक निपज अने उद्दीपक एक ज कलामां होय। एक ज कला कहीशुं तो एक ज भौतिक स्वरूपमां छे। प्रक्रियक निपज अने उद्दीपक एक ज भौतिक स्वरूपमां एक ज कलामां, एटले के जो घन होय तो त्रणेय घन होय, प्रवाही हशे तो प्रक्रियक निपज उद्दीपक त्रणेय प्रवाही हशे अने वायु हशे तो त्रणेय वायु हशे। એવી ઉદ્દીપન પ્રક્રિયા સમાન ઉદ્દીપન પ્રક્રિયા કહેવાય। વિષમાન ઉદ્દીપનમાં પ્રક્રિયક નિપજ અને ઉદ્દીપક એ જુદા જુદા ભૌતિક સ્વરૂપમાં જુદી જુદી કલામાં અથવા જુદા જુદા ભૌતિક સ્વરૂપમાં હોય। ઉદાહરણ સાથે સમજીએ તો ઝડપથી સમજી શકાય। સૌથી પહેલી પ્રક્રિયા જોઈશું, SO2 અને O2 વચ્ચેની પ્રક્રિયાથી SO3 બને છે। SO2 વાયુ, આ પણ વાયુ, SO3 પણ વાયુ છે। આ પ્રક્રિયા NO ની ઉદ્દીપકની હાજરીમાં કરવામાં આવે। આ NO પણ વાયુ સ્વરૂપે હોય। H2SO4 ના ઉદ્દીપન ઉત્પાદન માટેની ખૂબ જ અગત્યની આ પ્રક્રિયા જેને લેડ ચેમ્બર વિધિ કહેવામાં આવે એનો એક અગત્યનો તબક્કો છે SO3 માંથી SO3 માં રૂપાંતરણ। અને આ દરમિયાન પ્રક્રિયક વાયુ છે, નિપજ વાયુ છે, ઉદ્દીપક પણ વાયુ છે, માટે આ પ્રક્રિયાને આપણે સમાન ઉદ્દીપનની પ્રક્રિયા કહીશું। બીજી પ્રક્રિયા જોઈએ મિથાઇલ એસિટેટ। આ મિથાઇલ એસિટેટનું જલ વિભાજન કરીએ છીએ। મિથાઇલ એસિટેટ લિક્વિડ H2O પણ લિક્વિડ જ્યારે પ્રક્રિયા થાય ત્યારે CH3COOH એસિટિક એસિડ અને મિથેનોલ બને, આ બંને પણ લિક્વિડ છે। પ્રક્રિયક અને નિપજ પ્રવાહી સ્વરૂપમાં છે।
दरमियान में उद्दीपक तरीके अपने एचसीएल वापरीए छे अने एचसीएल उद्दीपक पण केवो छे प्रवाही छे बधा ज घटको प्रवाही स्वरूप में होवाथी एने समान उद्दीपन की प्रक्रिया कहीशुं। एवी ज त्रीजी प्रक्रिया C12H22O11 सुक्रोज नुं जलीय द्रावण जल विभाजन करो छो अने आमांथी ग्लूकोज अने फ्रुक्टोज बने छे आ प्रक्रिया H2SO4 उद्दीपक नी हाजरी में थाय। सुक्रोज नुं जलीय द्रावण पानी ग्लूकोज फ्रुक्टोज जलीय द्रावण स्वरूपे बधा ज प्रवाही छे उद्दीपक H2SO4 पण प्रवाही स्वरूप छे माटे आ प्रक्रिया ने आपणे समान उद्दीपन नी प्रक्रिया कहीशुं। हवे सामे विषमांग उद्दीपन जेमा प्रक्रियक निपज उद्दीपक जुदी जुदी कला में जुदा जुदा भौतिक स्वरूप में सौथी पहली प्रक्रिया जोईशु SO2+O2 SO2 आ गैस परंतु प्रक्रिया प्लेटिनम उद्दीपक हाजरी में थाय। अगौ आपणे SO2 SO3 बनाव्यो बेलेंस करवा माटे SO2+O2 2SO3 अहींया पण SO2+O2 2SO3 आ प्रक्रिया NO ની ઉદીપક ની હાજરી માં કરીએ છે બધા વાયુ છે માટે સમાંગ છે પણ એ જ પ્રક્રિયા જો પ્લેટિનમ ઉદીપક ની હાજરી માં કરવામાં આવે તો આ પ્રક્રિયક ની પછી વાયુ પરંતુ પ્લેટિનમ ઘન હોવાથી એ વિષમાંગ ઉદીપક ની પ્રક્રિયા થશે। H2SO4 ના ઉત્પાદન દરમિયાન એક પ્રક્રિયા NO ની હાજરી માં થાય છે જે લેડ ચેમ્બર વિધિ છે આ V2O5 ઉદીપક પણ વાપરી શકાય જયારે V2O5 ઘન ઉદીપક વાપરો ત્યારે એ સંપર્ક વિધિ છે કોન્ટેક્ટ પ્રોસેસ છે અને એ પણ વિષમાંગ ઉદીપનની જ પ્રક્રિયા કહી શકાય। બીજી પ્રક્રિયા વિષમાંગ ઉદીપનનું ઉદાહરણ N2 ગેસ 3H2 ગેસ 2NH3 ગેસ પ્રક્રિયા એ એફીની હાજરીમાં થાય છે। અહીંયા પ્રક્રિયક નિપજ વાયુ સ્વરૂપ જ્યારે એફી ઘન એ સ્વરૂપમાં હોવાથી પ્રક્રિયા વિષમાંગ ઉદીપનની પ્રક્રિયા થશે। હેબર વિધિ એમોનિયાના ઉત્પાદન માટેની છે। ત્રીજી પ્રક્રિયા HNO3 ના ઉત્પાદન માટેની લેડ ચેમ્બર વિધિ અને આ પ્રક્રિયા એ પ્લેટિનમ ની હાજરીમાં કરીશું। ઓસ્વાલ્ડ વિધિ વડે HNO3 નું ઉત્પાદન થાય નાઇટ્રિક એસિડ નું ઉત્પાદન થાય દરમિયાનમાં એ આખો પ્રક્રમ જે છે એનો અગત્યનો એક તબક્કો છે એમોનિયા O2 વચ્ચેની પ્રક્રિયાથી NO અને H2O ની બનાવ અત્યારે પ્રક્રિયક નિપજ H2O ગેસ લખ્યું છે એટલે એની બાષ્પ બને છે તો પ્રક્રિયક નિપજ બધા વાયુ સ્વરૂપ છે જયારે વપરાતો ઉદીપક પ્લેટિનમ એ ઘન સ્વરૂપ હોવાથી તેને વિષમાંગ ઉદીપનનું ઉદાહરણ કહીશું। ચોથી પ્રક્રિયા વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી નિકલ ઉદીપકની હાજરીમાં થાય વનસ્પતિ તેલ પ્રવાહી H2 હાઇડ્રોજનેશન માટે જે વપરાય છે વાયુ છે વનસ્પતિ ઘી ઘન સ્વરૂપ છે અને નિકલ એ ઘન સ્વરૂપમાં છે ટૂંકમાં પ્રક્રિયક અને નિપજ બધા જુદી જુદી કલામાં હોવાથી અને ઉદ્દીપક જુદી જુદી કલામાં હોવાથી વિષમાંગ ઉદ્દીપનનું ઉદાહરણ થશે। અગત્યનું ટોપિક ઉદ્દીપનના પ્રકાર સમજ્યા અને હવે પછી ત્રીજો ટોપિક વિષમાંગ ઉદીપનનો અધિશોષણ સિદ્ધાંત જોઈશું। વિષમાંગ ઉદીપનની વાત કરી એવી ઉદીપન પ્રક્રિયા જેમાં પ્રક્રિયક નિપજ ઉદીપક જુદા જુદા ભૌતિક સ્વરૂપમાં હોય છે અગાઉ એક ક્રિયાવિધિ એટલે કે એને સમજવા માટે એવું માનવામાં આવતું હતું કે પ્રક્રિયક
એ ઉદીપકની સપાટી પર આકર્ષાય છે, અધિશોષિત થાય છે. અધિશોષણની આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે, દરમિયાનમાં ઉષ્મા મુક્ત થાય છે, ઉષ્મા મુક્ત થવાથી પ્રક્રિયાનો વેગ વધે છે. પરંતુ વિષમાંગ ઉદીપકના આ અધિશોષણ સિદ્ધાંતમાં આ જ બાબતને થોડીક જુદી રીતે સમજીશું અને એમાં કેટલાક તબક્કા જોઈશું. સૌથી પહેલા તો ઉદીપકની સપાટી પર પ્રક્રિયકનું પ્રસરણ થાય છે. આ ઉદીપક છે તો ઉદીપકની સપાટી પર પ્રક્રિયક પ્રસરણ પામશે. પ્રસરણ પામ્યા પછી અધિશોષિત થશે, આકર્ષાય છે. અધિશોષિત થયા પછી પ્રક્રિયકના અણુ વચ્ચે પ્રક્રિયા થઈ અને મધ્યવર્તી સંયોજન બને છે. રાસાયણિક પ્રક્રિયા થાય છે. મધ્યવર્તી સંયોજન બન્યા પછી પ્રક્રિયા થવાને લીધે નિપજ બનશે. નિપજ બનશે એટલે એની સપાટી પરથી છૂટી પડશે, એટલે કે એનું અપશોષણ થશે. નિપજ છૂટી પડ્યા પછી ઉદીપકની સપાટી પર જગ્યા ખાલી પડશે. આ ખાલી જગ્યામાં નવો પ્રક્રિયક પ્રસરણ પામશે અને અધિશોષિત થશે. ઉદીપકની ખાલી પડેલી સપાટી પર પ્રક્રિયકના નવા અણુ પ્રસરણ થયા પછી આના આ તબક્કા ફરીથી થવાના. અધિશોષિત થશે, મધ્યવર્તી બનશે, રાસાયણિક પ્રક્રિયા થશે, નિપજ બનશે એટલે છૂટી પડશે, અપશોષણ થયું એટલે ઉદીપકની સપાટીની એ ખાલી પડશે. ખાલી સપાટી પર ફરી પાછું નવો પ્રક્રિયક પ્રસરણ પામીને અધિશોષિત થશે. આને વિષમાંગ ઉદીપકનો અધિશોષણ સિદ્ધાંત કહીશું. આ સિદ્ધાંતને આકૃતિ વડે સમજીએ તો આ ઉદીપકની ઉદીપક છે. આ ઉદીપકની સક્રિય સપાટી કહી શકાય કે જ્યાં પ્રક્રિયક જોડાય છે. એ અને બી પ્રક્રિયક છે, અત્યારે બે અલગ અલગ એ અને બી પ્રક્રિયક છે. આ ઉદીપક છે, આની પર પ્રસરણ પામ્યું. પ્રસરણ પામ્યા પછી હવે અધિશોષિત થશે. એ અને બી અધિશોષિત થયા. હવે આ બે વચ્ચે પ્રક્રિયા થઈ અને મધ્યવર્તી બનશે. મધ્યવર્તી બન્યા પછી હવે નિપજ બનશે. માનું કે જ્યાં બંધ તૂટે તો એ અને બી નિપજ સ્વરૂપે મળે છે. આ નિપજ બને. અગાઉ એ અને બી અલગ અલગ પ્રક્રિયક સ્વરૂપે હતા, હવે બે જોડાઈ ગયા છે, નિપજ બની ગઈ છે. અને જે ઉદીપકનો અણુ છે એ છૂટો પડશે. તો આ આખી ક્રિયાવિધિ તમે આ પ્રમાણે સમજી શકો. તો આજે અગત્યના પ્રશ્નોમાં ઉદીપન એટલે શું, એના પ્રકાર અને સાથે સાથે વિષમાંગ ઉદીપનનો અધિશોષણ સિદ્ધાંત સમજ્યા. હોમવર્કના પ્રશ્નોમાં પ્રશ્નો લખશો, ઉદ્દીપન એટલે શું, તેના પ્રકાર ઉદાહરણ સાથે સમજાવો. અથવા આ જ પ્રશ્ન જુદી રીતે પૂછાય, સમાંગ અને વિષમાંગ ઉદ્દીપનનો તફાવત ઉદાહરણ સાથે સમજાવો. બીજો પ્રશ્ન, વિષમાંગ ઉદીપનનો અધિશોષણ સિદ્ધાંત સમજાવો. મિત્રો, અગાઉ ઘણા બધા મિત્રોએ વોટ્સઅપ ઉપર પોતાનું હોમવર્ક વગેરે મેસેજ મોકલ્યા છે. તમે પણ આ નંબર ઉપર તમે મને વોટ્સઅપ મેસેજ મોકલી શકો જે આપણે હોમવર્ક વગેરે કર્યું હોય. 9979126507 ટેક્સ્ટબુક તમારી પાસે હશે, એમાંથી ટોપિક્સ વાંચશો અને એને લખવાનો પ્રયત્ન કરશો. ટેક્સ્ટબુક ના હોય તો કોઈક રીતે એની વ્યવસ્થા કરશો, પણ સાથે સાથે તૈયારી કરતા જશો. ચેપ્ટરમાં આપણે લગભગ 40-એક% સુધી પહોંચી ગયા છીએ.
થોડાક લેક્ચર્સની અંદર આપણું આ ચેપ્ટર કમ્પ્લીટ થશે. તો સાથે સાથે વર્ક કરતા જશો. થેન્ક યુ વેરી મચ.